ક્યારેય પણ મીઠાઈ ખાવાની ઈચ્છા થાય તો ગેસને ચાલુ કર્યા વગર, ઘી તેલ વગર, ઓછા ખર્ચે ઓછા સમયમાં ખૂબ જ શક્તિશાળી અને ખૂબ જ ટેસ્ટફુલ નવી રીતે મીઠાઈ રેસીપી બનાવીશું, જે અંદરથી એકદમ મુલાયમ રહેશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટફુલ રહેશે. તો રેસીપી બિના ઝંઝટ શરૂ કરીએ. તો ચલો મારી સાથે. તો જેમના માટે આપણે ગેસને ચાલુ નથી કરવાના, તો સીધું મિક્સર જાર લેશું અને સૌથી શક્તિશાળી પહેલું આપણું ઇન્ગ્રેડિયન્ટ્સ રહેશે દાળિયાની દાળ. જે આપણે ચણાના દાળમાંથી દાળિયા બને છે ને, તે જ દાળિયાની ફોતરા વગરની 1 કપ જેટલી દાળ છે અને ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ જેટલી આ દાળ છે. આ દાળ તમને માર્કેટમાં પણ મળી જશે અને દાળિયામાંથી ફોતરા કાઢીને પણ તમે લઈ શકો છો. સાથે મીઠાશ માટે અડધા કપ જેટલી ખાંડ ઉમેરીશું અને સારા ફ્લેવર માટે આપણે લગભગ 4 એલચી ઉમેરી દઈશું. તમે એલચી પાવડર પણ લઈ શકો છો. સાથે અડધા કપ જેટલું સૌથી શક્તિશાળી આપણું બીજું ઇન્ગ્રેડિયન્ટ્સ રહેશે, તે છે નારિયેળનો ભૂકો. નારિયેળ પણ ખૂબ જ શક્તિશાળી છે અને હર ઘરમાં અવેલેબલ પણ હોય છે. તો ઉમેરવાથી આપણે ખૂબ જ ટેસ્ટફુલ વેરાયટી તૈયાર કરી શકીએ છીએ. હવે આપણે ગ્રાઇન્ડ કરી પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનો આપણો પાવડર તૈયાર થઈ ગયો છે. હા, જો દાળિયાની દાળ તમારી થોડી નરમ હોય તો થોડી વાર માટે શેકીને લેવી, પણ મારી દાળિયાની દાળ એકદમ સરસ હતી, બિલકુલ સોફ્ટ નહોતી, તો મારે કંઈ શેકવાની જરૂર બિલકુલ નથી. હવે આપણે આ આપણા પાવડરની અંદર બાઇન્ડિંગ માટે થોડું દૂધ લેશું. લગભગ અડધા કપ જેટલું મેં અહીંયા દૂધ લીધું છે. આ દૂધ ગરમ પણ નથી લેવાનું અને ઠંડુ પણ નથી લેવાનું, રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ આપણે દૂધ લેવાનું છે, નહીં તો આપણી મીઠાઈ બરાબર નહીં બને. તો ખાસ જોવાનું મિત્રો. હવે જેમ જરૂર લાગે તેમ આપણે થોડું થોડું આ મિશ્રણમાં દૂધ ઉમેરતા જશું અને બાઇન્ડ કરતા જશું. એક સાથે વધારે દૂધ ના ઉમેરતા, નહીં તો આમાં ખાંડનો પાવડર હોવાથી એકદમ તમારું આ જે મિશ્રણ છે તે ઢીલું થઈ જશે. તો આપણે આ મિશ્રણને એકદમ થીક કરવાનું છે. રોટલીનો લોટ હોય અને જેટલું થિકનેસ હોય ને તેટલું આપણે તૈયાર કરવાનું છે. તો થોડું થોડું દૂધ ઉમેરશું અને આ રીતે મિક્સ કરતા જશું, કારણ કે ખાંડનો પાવડર અને દૂધ મિક્સ થવાથી મોઇશ્ચર રિલીઝ થશે અને પરિણામે એ સોફ્ટ થતું જશે. તો એકદમ ઓછા સમયમાં અને ઓછા દૂધમાં વેરાયટી તૈયાર થઈ જશે. ચણાની દાળમાં પણ ખૂબ જ શક્તિ હોય છે, પ્રોટીનથી ભરપૂર તેમાં સોર્સ રહેલા હોય છે અને નારિયેળના છીણની અંદર પણ આયરનનું પ્રમાણ વધારે હોય છે. તો તમને અદ્ભુત શક્તિશાળી બિના ઝંઝટ આ વેરાયટી ખાવામાં પણ મજા આવશે અને તમારી હેલ્થમાં પણ ઘણા બધા બેનિફિટ કરશે, કારણ કે ચણાની દાળ છે તે હિમોગ્લોબિન વધારનાર છે, કોલેસ્ટ્રોલને ઘટાડનાર છે, જ્યારે નારિયેળનું છીણ માથાના દુખાવા કે માઇગ્રેનને દૂર કરનાર છે. બાળકોને યાદશક્તિ આપવામાં પણ આ વેરાયટી ખૂબ જ હેલ્પફુલ રહેશે. તો ઘણી આ શક્તિશાળી વેરાયટી કહી શકાય. અત્યારે મારે 2-3 ચમચી જેટલું દૂધ વધ્યું છે. આટલા દૂધમાં આટલું આપણું બેઝ તૈયાર થઈ ગયું છે. તમારે દૂધ કેટલું જોશે તે તમારી દાળિયાની દાળ અને નારિયેળના છીણ ઉપર અને તેની ક્વોલિટી ઉપર આધારિત રહેશે મિત્રો. તો તમે એ રીતે થોડું થોડું ઉમેરી અને આ રીતે કડક આપણો ડો તૈયાર કરી લઈશું. જો હાથમાં બિલકુલ નથી ચીપકતું, આટલો મેં કડક તૈયાર કર્યો છે અને હવે થોડું થોડું મસળતા જશું. જો અત્યારે તમને લાગતું હશે કે મેં ઘી તેલનો ઉપયોગ કર્યો છે, પણ આ રીતે મસળશો ને તો તમારી હથેળી શાઇનિંગવાળી બની જશે. એવું જ લાગશે કે હથેળીમાં તેલ અને ઘી લગાવ્યું છે. તેનું કારણ છે કે આપણે જે ટોપરાનું છીણ નાખ્યું છે ને, તો ટોપરામાં ઇનબિલ્ટ ઓઇલ હોય છે અને પરિણામે આ રીતે જેમ મસળતા જશો ને તેમ મોઇશ્ચર તમારા હથેળીમાં આવતું જશે અને તમારી વેરાયટી એકદમ શાઇનિંગફુલ બનશે. તો છે ને ઘી તેલ કે ગેસ ચાલુ કર્યા વગરની આપણી વેરાયટી એકદમ ઇન્સ્ટન્ટ બનાવવા માટેની. તો આ રીતે તમે લાડુ બનાવી શકો છો અને પેંડાનો શેપ પણ હાથથી આપી શકો છો. પણ હા મિત્રો, જો તમારે થોડી ડિઝાઇનવાળા પેંડા તૈયાર કરવા હોય તો આ રીતે ગોળ તમારે રાઉન્ડ કરી લેવાનું અને પછી આ રીતે બ્લેન્ડરની ચકરી જે હોય ને તેને આ રીતે પ્રેસ કરી દેવાની, જેથી એક ડિઝાઇનફુલ પેંડા તૈયાર થઈ જશે. કારણ કે આ બ્લેન્ડરની ચકરી તો હર ઘરમાં અવેલેબલ હોય છે. તો આપણે બરાબર એ ચકરીને સાફ કરી અને આ રીતે પેંડા બનાવવાના યુઝમાં પણ લઈ શકીએ છીએ. તો એક ડિઝાઇનવાળા પેંડા તૈયાર થઈ જાય છે. આ મીઠાઈ છે તમે કોઈ પણ તહેવારમાં પણ લઈ શકો છો અને એમ જ તમારે કંઈ મીઠી વસ્તુ ખાવાની ઈચ્છા થાય તો પણ ખાઈ શકો છો. નવી વેરાયટી છે અને મારું પોતાનું ક્રિએશન છે. તમને કેવું લાગ્યું તે પણ કોમેન્ટમાં જણાવવાનું બિલકુલ ના ચૂકતા. જો આ રીતે હું તમને ખોલીને બતાવું ને તો આરામથી ટુકડા થઈ જાય છે. ખાવામાં એટલી જ નરમ છે આ વેરાયટી.
તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.